હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું ગુવારનું શાક. તો ફ્રેન્ડ્સ, રેગ્યુલર બનતા ગુવારના શાકને એક અલગ ટચ આપેલો છે અને આ શાક એક વખત બનાવશો ને તો ઘરના બધાની ડિમાન્ડ તમને વીકમાં 4 વખત બનાવવા માટે નહીં આવશે. અને શાક એટલું સ્વાદિષ્ટ થાય છે ને કે ફ્રેન્ડ્સ, આ સ્વાદ તમારા દાઢમાં રહી જશે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ એક નવા સ્વાદ સાથે ગુવારનું શાક. તો નવા સ્વાદ સાથે ગુવારનું શાક બનાવવા માટે અહીંયા મેં 200 ગ્રામ ગુવાર નાના ટુકડામાં સમારી લીધો છે. આજે આપણે જે સામગ્રી ઉમેરવાની છે ને એના માટે આ રીતે નાના પીસમાં ગુવાર સમારવાનો છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો સમારેલો ગુવાર સાઈડ પર રાખી દેશું અને શાકમાં ઉમેરવા માટે એક મસાલા ગ્રેવી તૈયાર કરી લેશું. તો મસાલા ગ્રેવી બનાવવા માટે અહીંયા મેં 2 દેશી ટમેટાં લીધા છે. દેશી ટમેટાં થોડા ખટાશવાળા હોવાથી શાકમાં સ્વાદ વધારે સરસ આવશે. તો ટમેટાં આપણે રફલી સમારી અને મિક્સર જારમાં ઉમેરી દઈશું. ટમેટાની સાથે આપણે 6 થી 7 કળી લસણ ઉમેરશું. લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું. 2 થી 3 ટુકડા આદુ અને 1 લીલા મરચાંના ટુકડા ઉમેરી દઈશું. બધું જ પીસી લેશું. અહીંયા ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે શાક બનાવી લઈએ. તો શાક બનાવવા માટે ગેસ પર કુકર મૂકેલું છે. કુકરમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં આપણે થોડો અજમો ઉમેરશું. ગુવારના શાકમાં હંમેશા થોડો અજમો ઉમેરવાનો, જેથી ગુવારનું શાક પચવામાં હળવું રહે. અજમો થોડો કકડે એટલે હિંગ ઉમેરી દઈશું અને તરત જ જે આપણે મસાલા પેસ્ટ તૈયાર કરીને રાખેલી છે ને એ ઉમેરી દઈશું. ઢાંકણ ઢાંકી દઈશું, જેથી છાંટા બહાર ના ઉડે. થોડી વાર પછી ઢાંકણ ખોલી અને મસાલા પેસ્ટ છે ને સારી રીતે સાંતળી લેશું. હવે મસાલા કરી લેશું. 2 ચમચી લાલ મરચું પાવડર ઉમેરું છું. લાલ મરચું પાવડર તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછો કરી શકો છો. મેં અત્યારે એકલા કશ્મીરી મરચાંનો ઉપયોગ કરેલો છે, એટલે મરચાંનું પ્રમાણ થોડું વધારે રાખેલું છે. અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ધાણા જીરું અને 1 ચમચી ગોળ ઉમેરશું. થોડી ગળાશ નાખવાથી બધા જ સ્વાદને બેલેન્સ કરે છે, પણ જો તમને શાકમાં ગળાશ પસંદ ના હોય તો ગોળ નહીં ઉમેરવાનો. મસાલા પેસ્ટ સાથે મસાલા સારી રીતે સાંતળી લેવાના. તો અહીંયા થોડી જ વારમાં તમે જોઈ શકો છો કે મસાલા સારી રીતે સંતળાઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો સમારીને રાખેલો ગુવાર છે એ કુકરમાં ઉમેરી દેશું. ફ્રેન્ડ્સ, ગુવારનું શાક તો આપણા બધાના ઘરમાં બનતું જ હોય છે અને અલગ અલગ રીતે અનેક રીતે તમે ગુવારનું શાક બનાવેલું હશે. પણ આજે મેં જે શાકની રેસીપી તમારી સાથે શેર કરેલી છે ને એ આજ સુધી મારા અંદાજ મુજબ તમે કોઈએ નહીં બનાવ્યું હોય. અને જો આ રીતે એક વખત બનાવી લીધું ને તો ફ્રેન્ડ્સ, તમે વીકમાં 2 વખત આ ગુવારનું શાક આ રીતે બનાવશો. ગુવાર પણ મસાલા પેસ્ટ સાથે એકદમ સરસ સાંતળી લેવાનો છે અને ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે. શાક તમે કુકરમાં બનાવો કે કડાઈમાં બનાવો, ધીમા ગેસ પર જ શાક બનાવવાનું. પ્રોપર સ્વાદ સાથે તમારું શાક તૈયાર થશે અને શાકમાં એકદમ નેચરલ મીઠાશ પણ આવશે. ગેસની ફ્લેમ ધીમી રાખી અને થોડીવાર ઢાંકણ ઢાંકી દેવાનું છે. મસાલા સાથે ગુવારને એકદમ સારી રીતે સાંતળી લેવાનો છે અને થોડો કૂક પણ કરી લેવાનો છે. અહીંયા 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે ગુવાર મસાલા પેસ્ટ સાથે એકદમ સરસ સંતળાઈ ગયો છે. વચ્ચે મેં એક વખત આ રીતે ઉપર નીચે કરેલો. હવે તમને આગળ કહેલું એમ કે આપણે એક અલગ સામગ્રી ઉમેરવાની છે, એ છે મગની દાળ. મગની મોગર દાળ મેં 15 મિનિટ પહેલાં સારી રીતે ધોઈ અને પલાળી દીધી હતી. અને અહીંયા તમે જુઓ કે હાથેથી કટ કરતાં દાળનો દાણો એકદમ કટ થઈ જાય છે. તો પલાળેલી દાળ છે આપણે ગુવાર સાથે કુકરમાં ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, બનાવ્યું છે ક્યારેય તમે ગુવાર સાથે મગની દાળ ઉમેરીને શાક? તો દાળ પણ આપણે ગુવારની સાથે જ સારી રીતે સાંતળી લેશું. અહીંયા બધું જ સરસ સંતળાઈ ગયું છે. તો અડધા કપ જેટલું ગરમ પાણી ઉમેરશું. ગરમ પાણી ઉમેરવાથી કુકિંગ પ્રોસેસ ધીમી નહીં પડે અને તમારું શાક ઝડપથી તૈયાર થશે. બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. ગુવાર આપણે 30 થી 40% જેટલો તો કૂક કરી લીધો છે. હવે કુકરમાં માત્ર 2 જ સીટી કરવાની છે. 2 સીટીમાં તમારું શાક કમ્પ્લીટ તૈયાર થઈ જશે. તો ઢાંકણ ઢાંકી દેશું અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને કુકરમાં 2 સીટી કરી લેશું. કુકરમાં 2 સીટી થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું
અને હવા એની મેળે રિલીઝ થવા દેશું. કુકરમાં 2 સીટી થઈ ગઈ ને હવા પણ રિલીઝ થઈ ગઈ છે. શાક ચેક કરી લઈએ. વાવ ફ્રેન્ડ્સ, શાકનો કલર જુઓ અને સ્વાદ એટલો મસ્ત થાય છે ને કે આજ પછી તમે ગુવારનું શાક મગની દાળ સાથે જ બનાવશો, એની હું ગેરંટી આપું છું. અને તમે જોઈ શકો છો કે માત્ર 2 જ સીટીમાં આપણો ગુવાર પણ એકદમ સરસ બફાઈ ગયો છે. એટલે ગુવારને આપણે પહેલાં 20 થી 30% જેટલો મસાલા સાથે સાંતળી લેવાનો, પછી મગની દાળ ઉમેરવાની, કારણ કે મગની દાળને બફાતા વધારે સમય નથી લાગતો. એટલે ગુવાર પહેલાં થોડો બાફી લેશો ને પછી મગની દાળ ઉમેરશો ને એટલે તમારું એકદમ મસ્ત ટેક્સચર સાથેનું ગુવારનું શાક તૈયાર થશે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ નવા સ્વાદ સાથે બનેલા ગુવારના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.